નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે આજે એક નવા દાખલા શીખીશું. સ્વાધ્યાય 5.2 નો પ્રશ્ન નંબર 1. અહીંયા આપણે ગઈકાલે જે દાખલા જોયા ને સેમ એ રીતના છે. હવે આપણે પાઈ ચાર્ટ ને આધારિત દાખલા ગણવાના આવશે. તો અહીંયા પહેલો સવાલ એવો પૂછ્યો છે સ્વાધ્યાય 5.2 નો કે એક શહેરના યુવા વર્ગને ગમતા વિવિધ પ્રકારના સંગીત વિશે એક મોજણી કરવામાં આવી. એટલે કે યુવા વર્ગના શહેરની અંદર યુવા વર્ગ છે એના વિવિધ પ્રકારના સંગીત ગમે છે તો એની મોજણી કરવાનું. મોજણી મીન્સ કે નોંધણી, સર્વેક્ષણ. બરોબર. તો નીચે દર્શાવેલા વર્તુળ આલેખ મુજબ તેના પરિણામ મળ્યા. એટલે આ એના પરિણામ, સર્વેક્ષણ કર્યું, નોંધણી કરી તો એના જે પરિણામ આવ્યા તે આ વર્તુળ આલેખમાં દર્શાવેલા છે. તો આ વર્તુળ આલેખની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એટલે આલેખ જોઈને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા છે ને અર્ધશાસ્ત્રીય સંગીત 20% લોકોને ગમે છે, શાસ્ત્રીય સંગીત 10%, લોક સંગીત 30%, હળવું સંગીત 40%. બરોબર. આ સંગીતના પ્રકાર છે. તો કેટલામાંથી આટલા લોકો પસંદ છે એ ખબર નથી, કેટલા લોકોની સર્વેક્ષણ કર્યું એ આપણને ખ્યાલ નથી, પણ કેટલા ટકા લોકોને કયું સંગીત ગમે છે એ આપણને આલેખમાં આપેલું છે. તો અહીંયા પહેલો સવાલ એવો છે કે જો 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હશે? મોજણી એટલે નોંધણી. તો 20 યુવાનોને શાસ્ત્રીય સંગીત પસંદ કર્યું તો કેટલામાંથી એ આપણને સંખ્યા નથી. બરોબર. અને શાસ્ત્રીય સંગીત 10% લોકોએ પસંદ કર્યું છે, પર્સન્ટેજ ની અંદર 10%. તો આખું વર્તુળ 100% કહેવાય. તો 100 માંથી 10% યુવાન છે. બરોબર. તો 20 કેટલું? તો આપણે આ સૂત્ર કરી શકીએ કે 10% માંથી 100 માંથી 10 તો કેટલામાંથી 20. બરોબર. એ પણ આપણે કરી શકીએ. અથવા આપણે મૂળ સંખ્યા ધારી લઈએ. બરોબર. તો પહેલા લખીએ કે ધારો કે સર્વેક્ષણ કરવામાં આવેલ યુવાનોની સંખ્યા કેટલી? x. કેટલી છે? x. બરોબર. આપણે ધારી લીધી કેટલા લોકોનું સર્વેક્ષણ કરવામાં આવ્યું તો x લોકોને આપણે ધાર્યું. બરોબર. તો આપણે શોધવાનું શું? શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે કેટલા? 20 યુવાનો. 20 યુવાનો એટલે 10%. તો કેટલા યુવાનોની મોજણી કરી તો લખવાનું શાસ્ત્રીય સંગીત પસંદ કરનાર યુવાનો 10% છે. કેટલા છે? એટલે તે 20 યુવાનો છે. કેવી રીતના ખબર પડી? તો શાસ્ત્રીય સંગીત પસંદ કરનાર 10% યુવાનો છે, તે 20 યુવાન, 10% એટલે 20 યુવાનો છે. કેટલામાંથી? 100 માંથી. તો x ના 10% બરાબર 20. એટલે કે x એટલે આખા 100 ના 10% બરાબર 20. બરોબર. તો x ગુણ્યા 10 ચિહ્ન દૂર થાય તો છેદમાં 100 બરાબર 20. એટલે કે x આપણને ખબર નથી, એ જ શોધવાનું છે. x ના 10%. કેટલામાંથી 10% આવ્યા એ ખબર નથી, પણ 10% એટલે 20 યુવાનો છે. બરોબર. માટે હવે આ 100 બરાબરની પેલી બાજુ જશે અને 10 બરાબરના ભાગાકારમાં જશે. 20 ગુણ્યા 100 છેદમાં 10. બરોબર. માટે x બરાબર 200. કેવી રીતના? તો 10 દુ 20 એટલે 2 ગુણ્યા 100 થાય. 2 ગુણ્યા 100 માટે x બરાબર 200. એટલે કેટલા યુવાનો ની મોજણી કરી હતી? 200 યુવાનો. ખ્યાલ આવ્યો? જો ફરીથી ગઈ. જો 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હશે? એટલે આપણને ટોટલ કેટલા યુવાનોમાંથી મોજણી કરી એ ખબર નથી. મોજણી એટલે નોંધણી. પણ શાસ્ત્રીય સંગીત પસંદ છે 20 યુવાનોને, તો પર્સન્ટેજમાં 10%. એટલે 100 માંથી 10% આવ્યા હોય આપણને તો ખ્યાલ જ છે. બરોબર. માટે ધારો કે આપણે 100% ને ધારી લઈએ. ધારો કે સર્વેક્ષણ કરવામાં આવેલ યુવાનોની સંખ્યા x છે, મૂળ સંખ્યા ધારી લીધી. માટે શાસ્ત્રીય સંગીત પસંદ કરનાર યુવાનો 10% હોય એટલે કેટલા યુવાનો? 20 યુવાનો. તો x ના 10% બરાબર 20. આપણે આ છઠ્ઠા ધોરણની અંદર આ પદ્ધતિ શીખીને આવેલા છે. બરોબર. હવે જોઈએ આપણે સવાલ નંબર 2. કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનોને પસંદ કરેલ છે? તો મહત્તમ સૌથી વધારે આલેખમાં પર્સન્ટેજ કોના છે? હળવું સંગીતના.
તો સૌથી વધારે પસંદ કયું સંગીત હોય? હળવું સંગીત. બરોબર. કયા પ્રકારનું સંગીત? તો લખવાનું હળવું સંગીત મહત્તમ યુવાનો ને પસંદ કરેલ છે. હળવું સંગીત સૌથી વધારે પસંદ હોય તો કયું છે? હળવું સંગીત. બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોશું સવાલ નંબર 3. આગળ સવાલ નંબર 1 અને 2 જોઈએ. બરોબર. હવે અહીંયા સવાલ નંબર 3. જો કોઈ કેસેટ કંપની આ સંગીતની 1000 સીડી તૈયાર કરે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થાય? એટલે કે અર્ધશાસ્ત્રીય સંગીત, શાસ્ત્રીય સંગીત, લોક સંગીત અને હળવું સંગીત આ બધાની ટોટલ થઈને 1000 સીડી બનાવે. બરોબર. પણ અહીંયા પર્સન્ટેજમાં વેચાયેલું છે કે હળવું સંગીત 40%, અર્ધશાસ્ત્રીય સંગીત 20%. તો કેટલી? એટલે આપણે આ બધાની થઈને 1000 સીડી બનાવવાની છે. તો હળવું સંગીતની 1000 માંથી 40% સીડી બનાવવાની. બરોબર. તો એમાં જોઈએ તો આપણે પહેલું જોઈએ હળવું સંગીત. તો હળવું સંગીત બનાવવાની સીડી બરોબર કેટલી? તો 1000 ના 40%. આવું કરવું પડે કેમ કે 1000 માંથી 40% સીડી કેની બનાવવાની? હળવા સંગીતની. તો 1000 ના એટલે ગુણાકાર 40 ના છેદમાં 100 કેમ કે ટકાની ચિહ્ન દૂર થાય તો છેદમાં 100 આવે. બરોબર. તો 10 ગુણ્યા 100 100 કેન્સલ એટલે કેટલી થઈ? 40 ગુણ્યા 10 બરાબર 400. તો હળવું સંગીતની સીડી કેટલી બનાવવાની? 400. કેમ કે બધી થઈને ટોટલ 1000 સીડી બનાવવાની છે. એમાંથી હળવું સંગીતની 40% સીડી છે તો કેટલી થાય? 400. બરોબર. બીજું હવે કયું લઈએ? લોક સંગીત. તો લોક સંગીત ની બનાવવાની સીડી બરાબર લોક સંગીતના કેટલા? 1000 ના 30% સીડી બનાવવાની. 1000 સીડી માંથી 30% સીડી લોક સંગીતની. તો 1000 ના 30% માટે 1000 ગુણ્યા 30 ના છેદમાં 100 100 ગુણ્યા 10 બરાબર 300. 300 સીડી લોક સંગીતની હશે. પછી લઈએ ત્રીજી સીડી કેની છે? શાસ્ત્રીય સંગીતની. તો લખવાનું કે શાસ્ત્રીય સંગીતની બનાવવાની સીડી માટે 1000 માંથી શાસ્ત્રીય સંગીતને કેટલી સીડી બનાવવાની? 10%. માટે 10% માટે 1000 ગુણ્યા 10 છેદમાં 100 ટકાનું ચિહ્ન દૂર થાય એટલે છેદમાં 100 આવે. 10 ગુણ્યા 10 બરાબર 100 સીડી. કેટલી સીડી બનાવવાની? 100. આપણે અહીંયા કેટલી બનેલી? 400 અને આ 300. 400 700 ને 800. હવે 200 સીડી. આનો જવાબ 200 જ આવશે. બરોબર. અર્ધશાસ્ત્રીય સંગીતની સીડી બનાવવાની માટે 1000 ના કેટલા આવશે? 1000 ના 20%. માટે 1000 ગુણ્યા 20 છેદમાં 100 10 દાન 1000 100 દાન 1000 માટે 200 સીડી. કેટલી? 200. ખ્યાલ આવ્યો? આપણે ટોટલ 1000 સીડી છે. 1000 સીડી માંથી આપણે આ બધી સીડીઓ વેચવાની છે. હળવું સંગીતની 40% સીડી બનાવવાની 1000 માંથી, લોક સંગીતની 30%, શાસ્ત્રીય સંગીતની 10. તો 1000 ના 40, 1000 ના 30%, 1000 ના 10%, એવી રીતના બધા ટકા 1000 ના ટકા શોધી લઈએ. 1000 માંથી 20% તો આપણને સીડીઓની સંખ્યા મળે. માટે હળવું સંગીત બનાવવાની સીડી કેટલી બનશે? 40 અલા 400. લોક સંગીત બનાવવાની સીડી કેટલી બનશે? 300. શાસ્ત્રીય સંગીત બનાવવાની સીડી કેટલી બનશે? 100. અને અર્ધશાસ્ત્રીય સંગીત બનાવવાની સીડી કેટલી બનશે? 200. હવે બધા જવાબનો ટોટલ કરો તો 1000 સીડી થવી જોઈએ. 400 + 300 700, 800 અને 200 1000 થઈ ગયા. એટલે આપણો દાખલો સાચો. મિત્રો સેમ એક આવો જ દાખલો હું તમને હોમવર્કમાં આપું છું પીડીએફ ની અંદર. આ એક દાખલો શાંતિથી જાતે ગણવાનો છે. બરોબર? ખ્યાલ આવ્યો? અને આવતીકાલે આપણી મેથ્સની
એક્ઝામ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો પાર્ટ A માં 20 માર્ક્સના એમસીક્યુ અને પાર્ટ B ની અંદર 1 માર્કના, 2 માર્ક્સના અને 3 માર્ક્સના દાખલા હશે. જે પાર્ટ B છે તે તમારે મેથ્સની નોટની અંદર સ્વૈચ્છિક જાતે મોઢે દાખલા ગણવાના છે. કોઈ પણ વિદ્યાર્થી જોઈને ગણશે નહીં. સ્વૈચ્છિક જાતે મોઢે ગણવાના છે, તો આપણને ખ્યાલ આવશે કે મને કેટલું આવડે છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? અને પાર્ટ A MCQ 20 માર્ક્સના છે, તેને ગણતરી કરીને જ ગણવા અને MCQ સિલેક્ટ કરવા, ડાયરેક્ટ અઠે મૂકવું નહીં. અને જ્યારે એક્ઝામ આપવા બેસો ત્યારે પાર્ટ A એક્ઝામ આપવા બેસો ત્યારે બાજુમાં રફ પેજ રાખવું, બરોબર?